હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ શીતળા સાતમ સ્પેશિયલ દરેક ગુજરાતી ઘરમાં બનતા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મેથી બાજરીના વડા। આ વડા તમે રાંધણછટ પર બનાવી અને સાતમના દિવસે ઠંડા ખાઓ તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈ તેમાં 1 કપ બાજરીનો લોટ એડ કરી દઈએ। તેની સાથે અડધો કપ ઘઉંનો જાડો લોટ એટલે કે ભાખરી માટે જે લઈએ તે જ લીધો છે અને 1/4 કપ ચણાનો લોટ એડ કરી દઈએ। હવે તેમાં 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 કપ સમારેલી મેથી, અડધો કપ સમારેલી કોથમીર, 1 ટીસ્પૂન અજમો। અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ। અજમા એડ કરવાથી વડા પચવામાં હળવા રહે છે। હવે તેમાં 2 ટેબલસ્પૂન સફેદ તલ અને હવે તેમાં મસાલા કરી લઈએ તો 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને હવે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ટેબલસ્પૂન ખાંડ, 1 લીંબુનો રસ અને 2 ટેબલસ્પૂન તેલ એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ। તો લોટમાં મોણ અને મસાલા સરસ મિક્સ થઈ ગયા છે। હવે વડાને ખાવામાં એકદમ સોફ્ટ બનાવવા માટે તેમાં થોડું થોડું દહીં એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ। અહીં તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો। તમે જોઈ શકો છો કે દહીં અને મેથીના ભાજીમાં રહેલા પાણીના ભાગને લીધે લોટ બંધાવા લાગ્યો છે અને હવે લોટને આ રીતે મસળી લઈએ। લોટને મસળવાથી વડા એકદમ સોફ્ટ તૈયાર થાય છે। તો લોટ સરસ મસળાઈ ગયો છે। હવે લોટને ઢાંકીને 10 થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈએ અને હવે વડા સાથે ખવાતી ટેસ્ટી ચટણી બનાવી લઈએ। તો તેના માટે એક મિક્સર જાર લઈ તેમાં 1 ડુંગળી એડ કરી દઈએ, સાથે 5 થી 6 લસણની કળી, 3 લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ આદુનો ટુકડો, 10 થી 15 સિંગદાણા, સિંગની જગ્યાએ દાળિયા પણ લઈ શકો છો। ખાટો મીઠો ટેસ્ટ માટે 1 લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 કપ જેટલી કોથમીર એડ કરી દઈએ અને હવે 2 ટેબલસ્પૂન જેટલું પાણી પણ એડ કરી દઈએ અને હવે ઢાંકણ ઢાંકી અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ। તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસ ગ્રાઇન્ડ થઈને મીડિયમ થીક અને ખાટી મીઠી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે। તો લોટને રેસ્ટ થતાં લગભગ 15 મિનિટ થઈ ગઈ છે। હવે ઢાંકણ ખોલી લઈએ અને હવે બાજરીના વડાને એકદમ સ્લફી બનાવવા માટે 1/4 ટીસ્પૂન કુકિંગ સોડા એડ કરી દઈએ અને તેની ઉપર 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ। તો સોડા લોટમાં સરસ મિક્સ થઈ ગયા છે। હવે થોડું તેલ એડ કરી ફરી તેને મસળી લઈએ। તો લોટને સરસ મસળીને મેં સોફ્ટ કરી લીધો છે। હવે વડા બનાવવા માટે હાથમાં થોડું તેલ લગાવી દઈએ જેથી લોટ હાથમાં ચોટે નહીં। હવે નાની સાઈઝનો લુઓ લઈ તેને આ રીતે રાઉન્ડ શેપ આપી દઈએ અને પછી આ રીતે પ્રેસ કરી તેને આ રીતે વડાનો શેપ આપી દઈએ અને હવે થોડાક સફેદ તલ આ રીતે લગાડીને આંગળીની મદદથી દબાવીને પ્રેસ કરી દઈએ। આ રીતે મીડિયમ થીક એવા બધા વડા તૈયાર કરી લઈએ।
તો આ રીતે મેં મીડિયમ થીક એવા બધા વડા તૈયાર કરી લીધા છે. તો વડાને તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમ થાય એટલે વડાને તળવા માટે એડ કરી દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ અને વચ્ચે વચ્ચે વડાને આ રીતે ફેરવતા રહેવાનું છે. અહીં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વડા હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીં તો વડા બહારથી તો ક્રિસ્પી થઈ જશે પરંતુ અંદરથી કાચા રહેશે. વડા બંને સાઈડથી તળાઈને ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગયા છે. હવે વડાને ઝારાની મદદથી કાઢી અને કિચન પેપર પર લઈ લઈએ જેથી વધારાનું બધું જ તેલ એબ્ઝોર્બ થઈ જાય. તો વડા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. હવે આ રીતે બધા જ વડાને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તો બધા વડા તળાઈને રેડી છે. હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. હવે એક સર્વિંગ પ્લેટ લઈ તેમાં ગરમા ગરમ મેથી બાજરીના વડાને સર્વ કરી લઈએ. સાથે ગ્રીન ચટણી અને કેચઅપ જોડે સર્વ કરીએ. આ વડાને તમે 3 થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને મુસાફરીમાં લઈ જવા હોય તો પણ લઈ જઈ શકો છો. જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.